તમને બધાને ખબર છે રોમ લંકામાં જ્યાં એટલે બધી સેનામાં વાંદરા કેમ હતા એ તમને ખબર છે? મને એ ખબર છે કે ખરેખર રોમ બધી સેનામાં વાંદરા લઈ જાય બહુ સરસ કર્યું, નકર કદાચ માણસો લઈ જાઓ સેનામાં તો મારા બેટા ત્યાં જઈ લંકામાં જોત એટલે હોનું ભાળત અને હોનું ભાળીને બધા ફરી જોત અને બધા રાવણના પક્ષમાં થઈ જોત. પેલા રાવણ કીધું હોય કે ભાઈ બધાને 5-5 કિલો હોનું આલવાનું એટલે પક્ષ ફરી જોત ત્યાં જઈને. એટલે રોમને ખબર હતી કે વોદરો લઈ જવાનું કારણ એ હતું. એટલે અત્યારે તો એક ચૂંટણી હોય છે એમાં એક દારૂની પોટલી ચવાણામાં પક્ષ ફરી જતા હોય તો ત્યાં તો હોનાના કટકા હતા યાર. એક ચૂંટણી હોય છે હોય હમ ખાતા હોય કે હું તમને મત આલ્યો અને પેલો એક દારૂની પોટલી આલે ને એક ચવાણો આલે એમાં જો પક્ષ ફરી જતો હોય તો ત્યાં તો યાર એકલું હોનું હતું.